જવા દો સ્લો ધીમે ધીમે રાઈટ દબાવતા રહે થોડી થોડી રાઈટ સર્કલ બાદ દબાવો જવા દો જવા દો જવા દો રેફરન્સથી છે એટલે અમારે એમને પ્રાયોરિટી આપવી પડશે એટલે સર અમે તમારું બુકિંગ 6 पे શૂટ કરી દીધું અરે પોસિબલ જ નથી અમે 6 નું આપી દો એ લોકો જવા દો સીધી લઈ નથી જોઈતું ને બટ ડિસ્કાઉન્ટ તો મારે અનફોર્ચ્યુનેટલી સ્લો રાખો આમ ક્રોસમાં આવશે ને કદાચ જવા થોડી રેન્ડમ કેન્સલ થાય એડવાન્સમાં તો ખાલી 10% જ તમારે ડિડક્ટ થશે ને સર બાકીને તમે રિફંડ થઈ જશે 10% ઇઝ નોટ સ્મોલ અમાઉન્ટ ના અરે તો એ 10% મારે ના ભાઈ ના મારે શું કરો તમારા રૂપિયા લો મારે રૂપિયાની બી જરૂર નથી તમારે પૈસા બી નથી લેવા પાછળ હું તમને પૈસા આપું એ બી નથી કરું તમે ડેટ બી એડજસ્ટ નથી કરવી હું તમને કહું છું તો ફિક્સ ના કરો તો તમે એડજસ્ટ નથી કરતા હા તો મારો બી છેલ્લી એક વસ્તુ એડજસ્ટ કરો ને તમે એક રિક્વેસ્ટ છે તમે ખાલી કુકડે કુક બોલો અરે યાર एक गलत क्रीम और સિગ્નલ નથી એટલે ધીમે ધીમે શાંતિથી જવા દેવાનું જવા દો ધીરે ધીરે જવા દો સ્લો આ બાજુ હા જવા દો સ્લો ઊભા રહેવાનું એને જવા દો ઊભા રહે હા જવા દો આપો થોડી એક્સિટ હવે થોડું પટ્ટાની ઉપર રાખજો બહુ અંદર નહીં બહાર નહીં પટ્ટાની ટર્ન કરતા જાઓ ટર્ન જવા દો સ્લો હવે થોડી લેફ્ટ ઇન્ડિકેટર આપી રાખવાની એટલે આમ ત્યાંથી આમ સીધા થવાનું સ્લો જો ઊભી રહે હા આ બાજુ જોવાનું એમની ડાયરેક્ટ નહીં જવા દે દીધી જવા દે દીધી હા સ્લો બ્રેક જવા દે ડાયરેક્ટ જતું નહીં રહેવાનું સર્કલ છે હા ધીમે ધીમે જવા દેવાની હા હવે થોડી આમ સાઈડ લાઇટ આપી દે લેફ્ટ સાઈડ લાઇટ આપી દે જવા દે એકદમ ધીમે જવા દે તો સર્કલ છે એટલે એકદમ તો જવા મળે જ નહીં કે આપણે ત્યાંથી આમ લેફ્ટ સાઈડ આવવાનું છે અને પેલા લોકો રાઈટ ટર્ન મારતા એટલે બે જવું પડે ને પ્રોસેસમાં આપણી બોડી થાકી રહી છે સો પ્લીઝ थोड़ा सा टाइम अपने लिए करें थोड़ा सा टाइम अपने आप को दीजिए क्योंकि अगर आप फिट है आप हेल्दी है तो बाकी सारी चीज़ तो ऐसे ही हो जाएगी જો તમને એવું લાગતું હોય કે શરીરમાં થાક છે ઊંઘ છે આરામ નથી બહુ સિમ્પલ એકદમ જોવા નહીં મળે થોડું સ્લો રાખો એકદમ ધીમે જવા દો સ્લો જવા દો હવે ક્લિયર છે એક્સિટર અપાય બસ જવા દો રિક્ષા ઉભી રહેશે સ્લો અડધી ગાડી જાય એટલે ફૂલ ટર્ન મારવાનું બરાબર જવા દો હજી જવા દો આ ટર્ન મારે ને એ પ્રમાણે લેતા રહેવાનું જવા દો હજી જવા દો હવે મારી દે ફૂલ ટર્ન હા સ્લો થોડી બ્રેક હા જવા દો હવે કર સીધી કરી દે સીધી હા બસ ઓકે સરસ લેફ્ટમાં જ રાખો બહાર બસ જો કાપડ ધીરે બસ જવા દે થોડું સ્લો કરો જવા દે બહાર એટલે હાથ ક્રોસ કેમ કરે જવા દે થોડી બહાર કાઢો છે ધીરેથી જવા દે આપો એક સેકન્ડ